બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો સારંગપુર ખાતે આવે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં રંગે ચંગે પુષ્પ દોલોત્સવ ઉજવવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ તીર્થભૂમિ સારંગપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયથી પુષ્પદોલોત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાતો આવ્યો છે. દર વર્ષે ધૂળેટી પર્વના દિવસે ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ મહંત સ્વામીની તબિયતના તંદુરસ્તના કારણે 21 એપ્રિલના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર તીર્થ સારંગપુર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પુષ્પદોલોત્સવની વિરાટ સભા યોજાઈ હતી, જેમાં સંતો દ્વારા વર્ષોથી ઉજવાતો પુષ્પદોલોત્સવ વિશે ભક્તોને માહિતગાર કર્યા હતા. ત્યારે ઉપસ્થિત સૌ ભક્તો ભગવાન તથા ગુરુના ચરિત્ર સ્મરણ કરીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે ભક્તિ તથા જ્ઞાનના રંગી રંગાયા હતા. આમ ભારતીય ધૂળેટીના તહેવારને ભક્તિ ભેળવીને ઉત્સવનું સ્વરૂપ અપાય છે, ત્યારે બીએપીએસ સંસ્થા દ્વારા ઉજવાતો આ પુષ્પદોલોત્સવ ભારતીય ઉત્સવ પરંપરાનું પોષણ કરનારો બની રહેશે. સારંગપુર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા યોજાયેલ પુષ્પદોલોત્સવ કાર્યક્રમમાં દેશ અને દુનિયામાંથી 75,000 જેટલા ભક્તો ઉપસ્થિત રહીને ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સારંગપુર બીએપીએસ મંદિર દ્વારા આજે યોજાયેલ ભવ્ય પુષ્પદોલોત્સવમાં મહંત સ્વામી દ્વારા આધ્યાત્મિક રંગ સાથે રંગાઈ તમામ મહિલા સહિત હરિભક્તોમાં અનેરો આનંદની લાગણી અનુભૂતિ જોવા મળી હતી. આ ઉત્સવમાં હજારોની સંખ્યામાં આવનાર ભક્તો માટે 6,000 જેટલા સ્વયંસેવકો દ્વારા જુદા જુદા 30 વિભાગોમાં પોતાની સેવા આપી હતી. આજે પણ મહંત સ્વામીની પ્રમુખ સ્વામીની અનુભૂતિ સાથે સાક્ષાત્કાર પ્રમુખ સ્વામી હાજર હોય તેવી અનુભૂતિ સાથે તમામ હરિભક્તો સંત સેવકો અને આધ્યાત્મિક ભાવ સાથે પુષ્પદોલોત્સવની ઉજવણી કરી. ચિંતન વાઘડિયા, ZS TV સાણકપુર.